હેલો, જાગૃત આવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. જેટલા પણ ડિગ્રીની અંદર છે સેમેસ્ટર 5 અને સેમેસ્ટર 7ની અંદર એમના એક્ઝામ ફોર્મ વિશે આપણે આજે ડિસ્કસ કરવાના છીએ. અને જે લોકો સેમેસ્ટર 5માં મિકેનિકલમાં છે એ લોકો માટે હીટ ટ્રાન્સફર અને મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી જેનો કોર્સ મેં બનાવ્યો છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. આજના દિવસ માટે આપણે બંને કોર્સ ઉપર 20% ઓફ રાખેલું છે. જે લોકોને એમાં જોડાવવું હોય જોડાઈ શકે છે. એકદમ જબરજસ્ત આપણે એમાં કન્ટેન્ટ તમને આપ્યું છે. અને એના સિવાય જે લોકો કોમ્પ્યુટર આઈટીમાં છે એના બે સબ્જેક્ટ છે, કોમ્પ્યુટર નેટવર્ક્સ એન્ડ સોફ્ટવેર એન્જિનિયરિંગ. એ બંનેના કોર્સની પણ લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. એમાં પણ આપણે 20% ઓફ આપેલું છે. તો જે લોકોને જોડાવવું હોય એ લોકો એની અંદર જોડાઈ શકે છે. ઓકે, હવે સેમેસ્ટર 5 અને સેમેસ્ટર 7ના એક્ઝામ ફોર્મની ડેટ્સ ડિક્લેર થઈ ગઈ છે. આ જે એક્ઝામ ફોર્મની ડેટ્સ છે હું તમને અહીંયા કહીશ તો તમને અહીંયા જોઈ શકો છો કે અહીંયા લખ્યું છે બી સેમેસ્ટર 5 7 રેગ્યુલર અને /ટર્મ એક્સટેન્શન રેગ્યુલર. આ બંને માટે તમારા જે એક્ઝામ ફોર્મ ભરાવાની ડેટ જે છે 5/10 છે. એટલે 5/10થી તમારી એક્ઝામ ફોર્મ ભરાવાનું સ્ટાર્ટ થશે અને લાસ્ટ ડેટ જે છે એ 20 નવેમ્બર છે. એટલે તમારા લોકોએ આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે અને જોવાનું છે. અને યસ, આ ડેટ મિસ ન કરતા, બાકી તમારે પછી કદાચ એના પછી પેનલ્ટી ભરીને તમારે એક્ઝામ ફોર્મ ભરવું પડે. એટલે મારી નમ્ર વિનંતી છે કે બેટા દીકરાઓ, મારા પહેલા વિદ્યાર્થી ભાઈ બહેનો, પૈસા બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલે પેનલ્ટી માટે ન જતા. ઓકે, આ ડેટ્સનું ધ્યાન રાખજો અને તમારે તમારી જે સેમેસ્ટરની એન્ડ સેમેસ્ટર એક્ઝામિનેશન છે એની પ્રિપેરેશન હવે ફટાફટ ચાલુ કરી દો. ઠીક છે? થેન્ક યુ સો મચ. બાય.